श्री गणेशाय नमः। जय श्री कृष्ण। मित्रों, स्वागत छे तमारू आनंदना गरबा यूट्यूब चैनल मा। आजे आपणे आ वीडियो मा जाणीशुं देवशयनी एकादशी नी पौराणिक कथा। ते पहला विष्णु भगवान नुं ध्यान धरी लईए अने कॉमेंट मा ओम नमो भगवते वासुदेवाय मंत्र जरूर लखजो। देवशयनी एकादशी एटले देवना शयननी एकादशी। देवशयनी एकादशी थी चातुर्मासनो प्रारंभ थाय छे। देवशयनी एकादशी बाद कोई पण शुभ कार्य चार मास सुधी थतुं नथी। जो तमे पहली वार आ चैनल पर आव्या होय तो चैनल सब्सक्राइब करो, बेल आइकन दबाओ आवनारी नवी वीडियो माटे। वीडियो पसंद आवे तो लाइक करो अने तमारा साथी मित्रों साथे शेर करो। देवशयनी एकादशी अषाढ़ मासनी शुक्ल पक्षनी एकादशी। धर्मराजा युधिष्ठिर बोल्या, हे भगवान, अषाढ़ मासनी शुक्ल पक्षनी एकादशीनुं नाम शुं छे अने एमां कया देवतानी पूजा थाय छे, तेनी विधि कई छे, ते बधुं विस्तारपूर्वक कहो। श्री कृष्ण भगवान बोल्या, हे राजन, एक समये नारदजीए ब्रह्माजीने आ प्रश्न पूछ्यो हतो। त्यारे ब्रह्माजी बोल्या, नारद, तमे कलयुगमां जीवोना उद्धार माटेनी उत्तम प्रश्न कर्यो छे, कारण के एकादशीनुं व्रत बधा व्रतोमां श्रेष्ठ छे। आ व्रतथी समस्त पाप नष्ट थाय छे। आ एकादशीनुं नाम देवशयनी एकादशी, देव पौड़ी एकादशी अथवा पद्मा एकादशी कहेवाय छे। आनुं व्रत करवाथी विष्णु भगवान प्रसन्न थाय छे। हुं अहीं एक पौराणिक कथा कहूं छुं, ते ध्यानपूर्वक सांभळो। सूर्यवंशी मंधाता नामनो राजा हतो। ते सत्यवादी, महान प्रतापी अने चक्रवर्ती हतो। ते पोतानी प्रजानुं पुत्रनी जेम पालन करतो हतो। तेनी समस्त प्रजा धन धान्यथी परिपूर्ण हती अने सदैव सुखपूर्वक रहती हती। तेना राज्यमां क्यारे अकाळ पड्यो नहीं। एक समये राजाना राज्यमां 3 वर्ष सुधी वर्षा न थई, जेनाथी राजाना राज्यमां अकाळ पड्यो अने प्रजाने अन्ननी कमीने कारणे दुखी रहेवा लागी। राज्यमां यज्ञ थवा बंध थई गया। एक दिवस प्रजा राजानी पासे जईने प्रार्थना करवा लागी, हे राजन, समस्त विश्वनी सृष्टिनुं मुख्य कारण वर्षा छे। ते वर्षाना अभावथी राज्यमां अकाळ पड़ी गयो छे अने प्रजा मरी रही छे। हे राजन, तमे एवो कोई उपाय बताओ के जेनाथी लोकोना दुख दूर थाय। तेथी राजा मंधाता बोल्या, तमे लोको ठीक कहो छो, वर्षा न थवाने कारणे ज प्रजाए दुख भोगवू पड़े छे। हुं घणुं ज विचारुं छुं तो पण मने कोई दोष देखातो नथी। तमारा लोकोना दुख दूर करवा माटे घणा ज प्रयत्नो करुं छुं। आम कहीने राजा मंधाता भगवानની पूजा करी थोड़ा मुख्य माणसो लईने वनमां चाल्या गया। ત્યાં તેઓ ઋષિઓના આશ્રમે ફરતા ફરતા રથમાં બ્રહ્માના પુત્ર અંગિરા ઋષિના આશ્રમે ગયા। એ સ્થાન પર રાજા રથમાંથી ઉતર્યા અને આશ્રમમાં આવ્યા। ત્યાં મુનિ તો હમણાં જ નિત્યક્રમથી નિવૃત્ત થયા હતા। રાજાએ તેમના સન્મુખ પ્રણામ કર્યા અને મુનિને તેમને આશીર્વાદ આપ્યા। પછી ઋષિએ કહ્યું, હે રાજન, તમે કુશળતાપૂર્વક છો, તમારી પ્રજા પણ કુશળતાપૂર્વક હશે, તમે આ સ્થાન પર કેવી રીતે આવ્યા તે કહો। રાજા બોલ્યા, હે મહર્ષિ, મારા રાજ્યમાં 3 વર્ષ સુધી વર્ષા થઈ નથી, તેથી અકાળ પડી ગયો છે અને પ્રજા દુઃખ ભોગવે છે। રાજાના પાપોના પ્રભાવથી જ પ્રજાને કષ્ટ મળે છે, પરંતુ હું ધર્મ અનુસાર રાજ્ય કરું છું, તો પણ આ અકાળ કેવી રીતે પડી ગયો તેની મને જાણ હજી સુધી થતી નથી। હવે તમે તમારી પાસે આ સંદેહની નિવૃત્તિ માટે આવ્યો છું, તમે કૃપા કરીને મારા આ સંદેહને દૂર કરો અને પ્રજાના કષ્ટને દૂર કરવાનો કોઈ ઉપાય બતાવો। ત્યારે ઋષિ બોલ્યા, હે રાજન, આ સત્યુગ બધા યુગોમાં શ્રેષ્ઠ છે, એમાં ધર્મના ચારે ચરણ સંમિલિત છે। આ યુગમાં બ્રાહ્મણોને તપસ્યા કરવાની તેમજ વેદ ભણાવવાનો જ અધિકાર છે, પરંતુ તમારા રાજ્યમાં એક શુદ્ધ તપસ્યા કરી રહ્યો છે। આ દોષના કારણે તમારા રાજ્યમાં વર્ષા થતી નથી। જો તમે પ્રજાનું ભલું ઈચ્છો તો એ શુદ્ધને મારી નાખો। ત્યારે રાજા બોલ્યા, હે મુનિવર, હું એ નિરાપરાધ તપસ્યા કરનાર શુદ્ધને મારી નહીં શકું,
તમે આ દોષથી છૂટવાનો અન્ય કોઈ ઉપાય બતાવો। ત્યારે ઋષિ બોલ્યા, હે રાજન, જો તમે આવું જ ઈચ્છો તો અષાઢ માસના શુક્લ પક્ષની દેવશયની નામની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરો। આ વ્રતના પ્રભાવથી તમારા રાજ્યમાં વર્ષા થશે અને પ્રજા સુખી થશે, કારણ કે આ એકાદશીનું વ્રત બધી સિદ્ધિઓ દેનાર છે અને ઉપદ્રવને શાંત કરનાર છે। મુનિના આ વચનો સાંભળી રાજા પોતાના નગરમાં પાછા ફર્યા અને વિધિપૂર્વક દેવશયની એકાદશીનું વ્રત કર્યું। આ વ્રતના પ્રભાવથી રાજ્યમાં વર્ષા થઈ અને મનુષ્યોને સુખ મળ્યું। આ એકાદશીને દેવ પોળી એકાદશી પણ કહે છે। આ વ્રત કરવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે। તેથી મોક્ષ ઈચ્છા કરનાર મનુષ્યએ આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ। ચતુર્માસ વ્રત આ એકાદશીના વ્રતથી શરૂ કરવામાં આવે છે। કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, વિષ્ણુ ભગવાનનું શયન વ્રત કેવી રીતે કરવામાં આવે છે તે કૃપા કરીને કહો। શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, હવે હું કહું છું તે ધ્યાનપૂર્વક સાંભળો। જ્યારે સૂર્યનારાયણ કર્ક રાશિમાં સ્થિત હોય ત્યારે વિષ્ણુ ભગવાનને શયન કરાવવું જોઈએ અને સૂર્યનારાયણ તુલા ઋષિમાં આવે ત્યારે ભગવાનને ઉઠાડવા જોઈએ। અધિક માસ આવવાથી પણ આ વિધિ આ જ પ્રકારે રહે છે। આ વિધિથી અન્ય દેવતાઓને શયન ન કરાવવું જોઈએ। અષાઢ માસમાં શુક્લ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ। સૌ પ્રથમ એ પ્રતિમાને સ્નાન કરાવવું જોઈએ, પછી સફેદ વસ્ત્રો ધારણ કરાવી તક્યાધાર શૈયા પર શયન કરાવવું જોઈએ। એમનું ધૂપ દીવ નૈવેદ્યથી પૂજન કરાવવું જોઈએ। ભગવાનનું પૂજન શાસ્ત્રજ્ઞાત બ્રાહ્મણોના દ્વારા કરાવવું જોઈએ। હે ભગવાન, મેં તમને શયન કરાવ્યું છે, તમારા શયનથી આખું વિશ્વ સૂઈ જાય છે। આ રીતે ભગવાન સામે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ। હે ભગવાન, તમે જ્યાં સુધી ચાર માસ સુધી શયન કરો છો ત્યાં સુધી મારા આ ચતુર્માસના વ્રતને નિર્વિઘ્ન રાખો। આ પ્રકારે વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરી શુદ્ધ ભાવથી મનુષ્યએ દાતણ આદિના નિયમ ગ્રહણ કરવા જોઈએ। વિષ્ણુ ભગવાનના વ્રત શરૂ કરવાના પાંચ કાળ વર્ણન કર્યું છે। દેવશયની એકાદશી લઈને દેવત્ય એકાદશી સુધી ચતુર્માસ વ્રતને શરૂ કરવું જોઈએ। દ્વાદશી, પૂનમ, અષ્ટમી કે સંક્રાંતિના દિવસે વ્રતનો પ્રારંભ કરવો જોઈએ અને કાર્તક માસના શુક્લ પક્ષની દ્વાદશીએ સમાપ્ત કરી દેવું જોઈએ। આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે। જે મનુષ્ય આ વ્રતને પ્રતિ વર્ષ કરે છે તે સૂર્યના સમાન દીપ્તમાન વિમાનમાં બેસીને વિષ્ણુલોક જાય છે। દેવશયની એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ, બ્રહ્મચર્યનું ખાસ પાલન કરવું જોઈએ। એકાદશીના દિવસે ભોજન ન કરવું જોઈએ, ચણા, ડુંગળી, લસણ, મધ આદિનો ત્યાગ કરવો જોઈએ અને ખાસ કરીને મિત્રો વડીલોનું અપમાન ન કરવું જોઈએ। રાધે રાધે।